હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 23મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી કરંટ અફેરનું પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય તો તમે 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના માટે આપણું સ્ટાર એજ્યુકેશનના કરંટ અફેરનું સબસ્ક્રિપ્શન લઈ શકો છો. અને જે લોકોએ સબસ્ક્રિપ્શન નથી લીધેલું તો એ લોકો છે અલગથી મંથલી ઈ મેગેઝિન આપણી વેબસાઇટમાંથી પરચેસ કરવી હોય તો કરી શકાય છે. નવેમ્બર મહિનાનું લેટેસ્ટ અંક પણ પબ્લિશ થઈ ગયું છે વેબસાઇટ ઉપર, તો ત્યાંથી તમારે પરચેસ કરવું હોય તો કરી શકો છો. એક અંકની કિંમત છે નવેમ્બરની ₹40. ઓકે, તો વેબસાઇટ ઉપર અલગથી પણ પરચેસ કરવાનો ઓપ્શન છે, ત્યાંથી પણ પરચેસ કરવું હોય તો કરી શકો છો. આ ઉપરાંત જો તમારે છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ મેળવવી હોય, એટલે કે જાન્યુઆરી 2021 લઈને ડિસેમ્બર 2021 સુધીના કરંટ અફેર, તો તમે માત્ર ને માત્ર ₹199 છે આ છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો. વેબસાઇટ ઉપર વધારે માહિતી આપેલી છે, બરાબર. વેબસાઇટ વિઝિટ કરો www.stareducationbyhardikchhatwar.com, અથવા આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે. કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય તો તમે વોટ્સએપ હેલ્પલાઇનમાં પણ પૂછી શકો છો. 9427207162. શરૂ કરશું આજનો વિડીયો 23મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા મહાપુરુષ છે એમના જન્મદિવસને કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? આજે 23મી ડિસેમ્બર છે અને 23મી ડિસેમ્બર છે આ દિવસને આપણે ચૌધરી ચરણસિંહ છે એમની જે જન્મ જયંતિ છે એને આપણે ઉજવીએ છીએ કિસાન દિવસ તરીકે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન બી, કિસાન દિવસ. તો આવા કેટલાક અગત્યના દિવસો છે હું તમારી સામે રાખું છું, જે તમને પરીક્ષામાં ખૂબ જ હેલ્પફુલ થશે. તો આવા કેટલાય મહાપુરુષો છે. ઘણી વખત ક્વેશ્ચન એવો પૂછાય કે કોની જન્મ જયંતિને આપણે ફલાણા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો આવી રીતના ઘણા બધા ક્વેશ્ચન તમને પરીક્ષાની અંદર અલગ અલગ ટાઈપના જોવા મળે. તો એવા થોડુંક અહીંયા શોર્ટલિસ્ટ કરીને તમને પરીક્ષાની અંદર ઉપયોગી થાય એવું અહીંયા તમને લિસ્ટ બનાવીને આપી દઉં છું કે અમુક મહાપુરુષો છે તો એમના જન્મ જયંતિ છે ને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો એમાં સૌથી પહેલી વાત કરું કિસાન દિવસ. તો કિસાન દિવસ ચૌધરી ચરણસિંહ છે એમના જે જન્મ દિવસ છે એને આપણે કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. 23મી ડિસેમ્બર એમની જન્મ જયંતિ હોય છે. આ વખતે 2021ના રોજ એમની 119મી જન્મ જયંતિ છે. કેટલામી? 119મી જન્મ જયંતિ છે. અને આ કિસાન દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવેલી હતી 2001થી. 2001માં સૌથી પહેલી વખત કિસાન દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. તો એટલું યાદ રાખશું, બરાબર. ત્યારબાદ વાત કરીએ રાષ્ટ્રીય સુશાસન દિવસ. રાષ્ટ્રીય સુશાસન દિવસ છે આપણે અટલ બિહારી વાજપેયી છે એમની જન્મ જયંતિને ઉજવીએ છીએ. ચૌધરી ચરણસિંહ પછી 2 દિવસ પછી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ આવે 25મી ડિસેમ્બરે, નાતાલ હોય ત્યારે, બરાબર. તો અટલ બિહારી વાજપેયીનો જે જન્મ દિવસ છે ને આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે. ઓકે, અને ત્યારબાદ રાષ્ટ્રીય યુવા દિવસ. એ સ્વામી વિવેકાનંદ છે એમની જન્મ જયંતિને આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે. 12 જાન્યુઆરી હોય છે, તો એ પણ યાદ રાખજો. ત્યારબાદ આવે છે રાષ્ટ્રીય એકતા દિવસ. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ અને 31મી ઓક્ટોબરે એમની જન્મ જયંતિ હોય છે. આ વખતે 146મી જન્મ જયંતિ હતી સરદાર વલ્લભભાઈ પટેલની. ત્યારબાદ આવે છે અહિંસા દિવસ. અહિંસા દિવસ, ગાંધીજીની જન્મ જયંતિને આપણે અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ વખતે 152મી જન્મ જયંતિ હતી. 2 ઓક્ટોબરે હોય છે અહિંસા દિવસ. ત્યારબાદ આવે બાલ દિન. બાલ દિન છે જવાહરલાલ નહેરુના જન્મ દિવસને આપણે બાલ દિન તરીકે ઉજવીએ છીએ. 14મી નવેમ્બરે બાલ દિવસ હોય છે. જો ખાલી બાલ દિવસ અથવા તો રાષ્ટ્રીય બાલ દિવસ પૂછે તો 14 નવેમ્બર આવે, પણ જો વિશ્વ બાલ દિવસ પૂછે તો 20 નવેમ્બર. ઓકે, વિશ્વ બાલ દિવસ પૂછે તો 20 નવેમ્બર. આ ખાસ ધ્યાન રાખજો, 6 દિવસ પછી 20 નવેમ્બર. અને જવાહરલાલ નહેરુની 132મી જન્મ જયંતિ હતી. ત્યારબાદ રાષ્ટ્રીય સદભાવના દિવસ. રાજીવ ગાંધીના જન્મ દિવસને આપણે રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ. આ વખતે તેમની 77મી જન્મ જયંતિ હતી રાજીવ ગાંધીની. તો આ બધા મહાપુરુષો છે જેમની જન્મ જયંતિને આપણે કોઈક એક દિવસ તરીકે ઉજવીએ છીએ.
બરાબર, આ બધું યાદ રાખવાનું, પરીક્ષામાં બધું બહુ જ હેલ્પફુલ થશે. ચાલો, એ પછી ગુડ ગવર્નન્સ વીકની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? ગુડ ગવર્નન્સ એટલે કે રાષ્ટ્રીય સુશાસન સપ્તાહ. ઓકે, તો હાલમાં જ જાહેરાત કરવામાં આવી છે કે 20મી ડિસેમ્બરથી લઈને 25મી ડિસેમ્બર સુધીનો જે સમયગાળો છે એને આપણે ગુડ ગવર્નન્સ વીક એટલે કે રાષ્ટ્રીય સુશાસન સપ્તાહ તરીકે ઉજવશું. અને એમાં જે અંતિમ દિવસ છે એને આપણે 25મી ડિસેમ્બરને આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે. બરાબર, તો હમણાં જ વાત કરી એ પ્રમાણે રાષ્ટ્રીય સુશાસન દિવસ 25મી ડિસેમ્બરે હોય, અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ. ઓકે, તો અત્યારે આપણે ગુડ ગવર્નન્સ વીક ઉજવીએ છીએ એ પણ એમની જ યાદમાં છે, અને 20 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર દરમિયાન આની ઉજવણી કરવામાં આવશે. ઓકે, અને આનું ઉદ્ઘાટન કોણે કરેલું છે? આ સુશાસન સપ્તાહનું ઉદ્ઘાટન કરેલું છે ડોક્ટર જીતેન્દ્રસિંહે. કેન્દ્રીય મંત્રી છે ડોક્ટર જીતેન્દ્રસિંહ, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે ગુડ ગવર્નન્સ વીક. ઓકે, આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના સંદર્ભમાં આયોજન કરવામાં આવેલું છે, અને થીમ પણ છે. આની થીમ યાદ રાખજો, ગુડ ગવર્નન્સ વીકની થીમ પૂછી શકે પરીક્ષાની અંદર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે પ્રશાસન ગાંવ કી ઓર, આ એની થીમ છે, તો ખાસ યાદ રાખજો, પ્રશાસન ગાંવ કી ઓર. તાજેતરમાં જસ્ટિસ ગિરીશ ઠાકોરલાલ નાણાવટી એમનું નિધન થયું છે. તેઓ નીચેનામાંથી કઈ તપાસ સમિતિ છે એના અધ્યક્ષ હતા? તો ગિરીશ ઠાકોરલાલ નાણાવટી છે, હાલમાં જ એમનું નિધન થયું છે. બરાબર, ચર્ચામાં એટલા માટે છે કે એ ગોધરાકાંડ છે એની તપાસ સમિતિના અધ્યક્ષ હતા. આ ઉપરાંત એન્ટી સિક્રોઇડ સમિતિના પણ અધ્યક્ષ હતા. બે સમિતિના અધ્યક્ષ હતા, અને ગોધરાકાંડ છે બરાબર એમાં નરેન્દ્ર મોદી સાથે પણ સંકળાયેલો છે, અને આપણા ગુજરાત સાથે પણ સંકળાયેલો છે. ઓકે, તો એટલા માટે અગત્યનું છે, અને આન્સર આવશે એ અને બી બંને તપાસ સમિતિના તેઓ અધ્યક્ષ હતા. તો અહીંયા તમે ઇમેજમાં જોવો છો, આ છે ગિરીશ નાણાવટી, એ હાલમાં એમનું નિધન થઈ ગયું છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ હતા. જો શબ્દ યાદ રાખજો, ન્યાયાધીશ હતા. બરાબર, અને નામ છે એમનું ગિરીશ નાણાવટી, હાલમાં જ એમનું નિધન થયેલું છે. 1995માં સુપ્રીમ કોર્ટના જજ તરીકે તેઓ નિયુક્ત થયેલા હતા, અને 2000માં નિવૃત્ત થયા હતા. બરાબર, બાકી વાત કરું તો આ બંનેની હમણાં વાત કરી આપણે કે એન્ટી સિક્રોઇડ્સ એ થયેલો હતો 1984માં, અને ગોધરાકાંડ થયેલો હતો 2002માં. તો ક્વેશ્ચન એમ પણ આવી શકે કે આ ગોધરાકાંડ ક્યારે બનેલો? તો 2002માં વર્ષ પણ યાદ રાખવું પડે. ઓકે, અને 1984 એન્ટી સિક્રોઇડ એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ કયા રાજ્યમાં 3 નવા જિલ્લાની રચના કરવામાં આવી છે? તો હાલમાં જ આ રાજ્યમાં 3 નવા જિલ્લા બન્યા છે. રાજ્યનું નામ છે નાગાલેન્ડ. નાગાલેન્ડમાં હાલમાં 3 નવા જિલ્લાનું નિર્માણ થયું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. 3 નવા જિલ્લાનું નિર્માણ હાલમાં જ નાગાલેન્ડમાં કરવામાં આવેલું છે. 3 જિલ્લાના નામ યાદ રાખશું: સેમિન્યુ, ન્યુલેન્ડ અને ચુમો ઉકેડીમાં. તો આ 3 ડિસ્ટ્રિક્ટ હાલમાં જ નાગાલેન્ડની અંદર બનેલા છે: સેમિન્યુ, ન્યુલેન્ડ અને ચુમો ઉકેડીમાં. તો આ 3 ડિસ્ટ્રિક્ટ આપણે યાદ રાખશું. નાગાલેન્ડમાં અગાઉ 12 જિલ્લા હતા, અને આ 3 નવા બન્યા, એટલે ટોટલ થઈ ગયા અત્યારે 15. નાગાલેન્ડમાં અત્યારે કુલ જિલ્લાની સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે 15. તો એ પણ યાદ રાખશું. અને બાકી નાગાલેન્ડના મુખ્યમંત્રી કોણ છે? નેફ્યુ રિયો છે હાલમાં નાગાલેન્ડના મુખ્યમંત્રી, અને રાજ્યપાલ છે જગદીશ મુખી. તો આટલું યાદ રાખવાનું નાગાલેન્ડ વિશે. ઓકે, ચાલો, એના પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. તાજેતરમાં જ આયોજિત કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ, એમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા? કેટલા ગોલ્ડ મેડલ મેળવેલા એવો ક્વેશ્ચન છે. તો ભારતે કુલ 6 ગોલ્ડ મેડલ મેળવેલા છે. જો ક્વેશ્ચન એમ પૂછે કે કુલ કેટલા મેડલ મેળવેલા, તો તમારો આન્સર થશે 16. પણ સોરી, 4 ગોલ્ડ મેડલ મેળવેલા છે, 6 નહીં 4. ઓકે, તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. પણ જો ક્વેશ્ચન એમ પૂછે કે કેટલા ગોલ્ડ મેળવેલા, તો કુલ 16 ગોલ્ડ મેડલ મેળવેલા છે. તો હાલમાં જ કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ એનું આયોજન ક્યાંથી હતું? ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે. જો વર્લ્ડ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન પણ ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે થયેલું હતું, અને કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન પણ ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે થયેલું હતું. એટલે બે અલગ અલગ ઇવેન્ટ છે, પણ બેનું આયોજન છે એક જ સાથે એક જ લોકેશન પર થયેલું હતું. તો એક અહીંયા ધ્યાન રાખજો. ઓકે, અને ભારતનું પરફોર્મન્સ કેવું રહ્યું?
ભારતે કુલ 4 ગોલ્ડ મેડલ જીતેલા, 7 સિલ્વર મેડલ જીતેલા અને 5 બ્રોન્ઝ મેડલ જીતેલા. એમ કુલ કેટલા મેડલ જીતેલા ભારતે? કુલ જીતેલા 16 મેડલ. ઓકે, તો ભારતના કુલ 16 મેડલ થાય છે, એમાંથી 4 ગોલ્ડ છે, 7 સિલ્વર છે અને 5 બ્રોન્ઝ મેડલ છે. હવે યાદ શું શું રાખશું આમાંથી? માત્ર ગોલ્ડ મેડલ જે 4 આપેલા છે ભારતને, એ ખેલાડીઓના નામ આપણે યાદ રાખશું અને એમણે કઈ કેટેગરીમાં ગોલ્ડ મેળવ્યું છે એ યાદ રાખશું. ઓકે, બાકી સિલ્વર અને બ્રોન્ઝ મેડલ છે, આમાં યાદ રાખવાની જરૂરિયાત નથી. ઓકે, તો જે 4 ખેલાડીએ ગોલ્ડ મેડલ મેળવેલા છે એ 4 ખેલાડીઓ વિશે આપણે ચર્ચા કરીએ. એક તો છે જેરેમી લાલ રેનુંગા. આને તમે ન્યૂઝમાં ઘણી વખત ચર્ચામાં રહેતા જોયા હશે. ઓકે, બરાબર. તો એ 67 કિલોગ્રામની અંદર પુરુષ કેટેગરીમાં એમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે. ત્યાર પછીના જે 3 નામ છે, બરાબર, એમાંથી તમે એકાદું કદાચ સાંભળેલું હોય, બરાબર. જો રેગ્યુલર કરંટ અફેર સ્ટડી કરતા હોય તો એકાદા નામમાંથી તમે જોયા હશે, બાકીનું 1-2 નામ નવા છે. અંચિત સિયુલી છે, આ નવું નામ છે, બરાબર. એમણે 73 કિલોગ્રામની કેટેગરીની અંદર છે ગોલ્ડ મેડલ જીતેલો છે અને એ પુરુષ કેટેગરીમાં એમણે મેળવેલો છે. તો આમાંથી 3 પુરુષ છે, બરાબર, અને 1 મહિલા છે. તો એકમાત્ર મહિલા જેમણે આમાં ગોલ્ડ મેડલ જીતેલો છે એને આપણે યાદ રાખવાનું થાય, પૂર્ણિમા પાંડે. બરાબર, આ વખતે 2021ની આ જે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એમાં ગોલ્ડ મેળવનાર એક જ મહિલા છે, પૂર્ણિમા પાંડે. 87 કિલોગ્રામની કેટેગરીની અંદર ગોલ્ડ મેળવેલો છે. બાકી પુરુષો 3 છે, બરાબર. જેરેમી લાલ રેનુંગા, અંચિત સિયોલી અને અજયસિંહ. અજયસિંહ મેળવેલો છે 81 કિલોગ્રામની કેટેગરીમાં. ઓકે, તો આટલું આમાંથી આપણે યાદ રાખવાનું થાય. એ પછી આવે છે વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2021. એમાં કયા ભારતીય ખેલાડીએ ગોલ્ડ મેળવેલો છે? જો વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું પણ મેં આયોજન ક્યાં થયું એમ કીધું હતું, ઉઝબેકિસ્તાનના તાજકંદ ખાતે. અને કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપનું પણ આયોજન ત્યાં થયેલું હતું. પણ કોમનવેલ્થની ગેમ્સ જે છે એમાં ભારતે 16 મેડલ મેળવેલા છે, બરાબર. જ્યારે વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એમાં ભારતે માત્ર એક જ મેડલ મેળવેલો છે અને આ એક મેડલ છે એક ગોલ્ડ મેડલ છે અને આ ગોલ્ડ મેડલ મેળવેલો છે બિંદિયા રાણી દેવીએ, બરાબર. તો માત્ર એક જ મેડલ ભારતને આની અંદર મળેલો છે વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપની અંદર અને એ ગોલ્ડ મેડલ છે. અને એ કોણે મેળવેલો છે? બિંદિયા રાણી દેવીએ. મણિપુર રાજ્યના ખેલાડી છે બિંદિયા રાણી દેવી, તો એમણે આ ગોલ્ડ મેડલ મેળવેલો છે. તો જોઈએ અહીંયા તમે જોઈ શકો છો ઇમેજની અંદર, એમણે આ ગોલ્ડ મેડલ મેળવેલો છે. આનું આયોજન પણ ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે થયેલું છે, બરાબર. ભારતે એક જ મેડલ મેળવેલો અને ગોલ્ડ મેડલ છે જે બિંદિયા રાણી દેવીએ મેળવેલો છે. મણિપુર રાજ્યના છે. કયા રાજ્યના છે? મણિપુર રાજ્યના છે. તો એમનું રાજ્ય પણ યાદ રાખશું આપણે. બાકી ઓલ ઓવર વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપના પરફોર્મન્સની વાત કરીએ, મેડલ ટેબલની, તો એમાં સાઉથ કોરિયા છે એ પહેલા ક્રમે છે. કુલ એમણે 21 મેડલ મેળવેલા છે, જેમાં 9 ગોલ્ડ છે, 5 સિલ્વર છે અને 7 બ્રોન્ઝ મેડલ છે. બીજા ક્રમ ઉપર ઉઝબેકિસ્તાન પોતે જ છે 14 મેડલ સાથે, જેમાં 6 ગોલ્ડ, 6 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ છે. અને ત્રીજા ક્રમ ઉપર થાઇલેન્ડ છે, બરાબર. એણે કુલ 12 મેડલ મેળવેલા છે, 6 ગોલ્ડ, 4 સિલ્વર અને 2 બ્રોન્ઝ. અને ભારતનો ક્રમ કેટલામો છે? ભારત 23મા ક્રમ પર છે. માત્ર એક જ ગોલ્ડ ભારતને મળેલો છે અને એનું સ્થાન આ મેડલ ટેબલની અંદર 23મું છે વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપની અંદર, બરાબર. તો આટલું યાદ રાખશું. બાકી હવે ક્વિક ન્યૂઝની વાત કરશું. ક્વિક ન્યૂઝમાં આપણે વન લાઇનર ક્વેશ્ચનનો અભ્યાસ કરશું. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન આવે છે આજના વિડીયોમાં. હાલમાં જ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બરાબર, બંને વચ્ચે 83 લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ બનાવવા માટે કરાર થયા છે. આ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું નામ શું છે એ કહેવાનું છે. તો 83 લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ બનાવશે બંને મળીને, અને એ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે એનું નામ છે તેજસ MK1A. ફાઇટર એરક્રાફ્ટ છે તેજસ MK1A, બંને મળીને બનાવશે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રીએ જગન્નાથ રથયાત્રા છે એને સ્ટેટ ફેસ્ટિવલ એટલે કે રાજ્ય તહેવારનો દરજ્જો આપ્યો છે? જગન્નાથ રથયાત્રાને પંજાબ રાજ્યના મુખ્યમંત્રીએ હાલમાં જ ત્યાંની રથ સ્ટેટ ફેસ્ટિવલનો દરજ્જો આપેલો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એમણે ફ્રી સ્માર્ટફોન યોજના જાહેર કરી છે? ઓકે, ફ્રી સ્માર્ટફોન યોજના છે હાલમાં જ ઉત્તર પ્રદેશ રાજ્યની સરકારે જાહેર કરી છે. તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. હવે આમાં પણ લિમિટેશન છે, 60,000 સ્માર્ટફોન આપશે અને 40,000 ટેબ્લેટ આપશે, બરાબર. તો એ પર્સન્ટેજના રેન્કિંગના આધારે આપવામાં આવશે અને આન્સર આવશે આપણો ઉત્તર પ્રદેશ.
ફ્રી સ્માર્ટફોન અને ટેબ્લેટ આપશે વિદ્યાર્થીઓને. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એને નવા ઇન્ટિગ્રેટેડ કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર સ્થાપવાની જાહેરાત કરી છે? તો કયા રાજ્યની સરકાર છે જેણે નવા ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર સ્થાપવાની જાહેરાત કરી છે? તો આન્સર આવશે હરિયાણા. હરિયાણા રાજ્યની સરકારે આ પ્રકારની જાહેરાત કરી છે, મુખ્યમંત્રી શ્રી મનોહરલાલ ખટ્ટર. હાલમાં જ ઇન્ટરનેશનલ આર્બિટ્રેશન એન્ડ મીડિયેશન સેન્ટર એનું ઉદ્ઘાટન કયા રાજ્ય ખાતેથી કરવામાં આવેલું હતું? તો ઇન્ટરનેશનલ આર્બિટ્રેશન અને મીડિયેશન સેન્ટર છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું તેલંગાણા ખાતેથી. ઉદ્ઘાટન કોણે કરેલું? આપણા ચીફ જસ્ટિસ એનવી રમન્ના. ચાલો એક પ્રશ્ન તમને પૂછવા અહીંયા. એનવી રમન્ના છે ભારતના કેટલામાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે? એનવી રમન્ના ભારતના કેટલામાં નંબરના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે? બરાબર, ક્વેશ્ચન સાવ ઇઝી પૂછું છું, આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. બાકી તેલંગાણાના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ એ પણ ઉદ્ઘાટન સમારોહમાં એમની સાથે હતા. હાલમાં જ પૂર્વ કેન્દ્રીય મંત્રી આર.એલ. જલપ્પા એમનું નિધન થયું છે. તે કયા મંત્રાલયના મંત્રી હતા? આર.એલ. જલપ્પા છે કાપડ મંત્રાલયના મંત્રી છે, બરાબર, અને કોંગ્રેસ સરકારના સમયમાં તેઓ કાપડ મંત્રાલયના મંત્રી હતા, બરાબર. હાલમાં જ એમનું નિધન થયું છે આર.એલ. જલપ્પાનું, બરાબર. કાપડ મંત્રાલયના મંત્રી તરીકે એમણે ફરજ બજાવેલી કોંગ્રેસ સરકારના સમયમાં. હાલમાં જ વર્ષ 2020-21માં ભારતના અત્યાર સુધીમાં સૌથી વધુ જીડીપી નોંધાયો છે, અને એ કેટલો છે? તો વર્ષ 2020-21માં સૌથી વધુ જીડીપી નોંધાયો છે અને એ $81.97 બિલિયન છે. એપ્રોક્સ તમે $82 બિલિયન પણ કહી શકો, બરાબર. એપ્રોક્સ $82 બિલિયન પણ કહી શકાય. હાલમાં જ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના સંદર્ભમાં તેમજ ખેડા સત્યાગ્રહ 1918 એની યાદની સ્મૃતિમાં ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી, એમણે ક્યાંથી ક્યાં સુધી છે સાયક્લોથોન 2021 નો શુભારંભ કરાવેલો? તો ક્યાંથી ક્યાં સુધી સાયક્લોથોનનો શુભારંભ કરાવેલો હતો? તો અમદાવાદથી લઈ અને ખેડાના નડિયાદ સુધી છે આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું હતું, અને જેનો શુભારંભ કરાવેલો ભૂપેન્દ્રભાઈ પટેલે, ગુજરાતના મુખ્યમંત્રીએ. ઓકે. અને બીજું અગત્યનું, આવતીકાલે આપણો એક સ્પેશિયલ લેક્ચર જ છે કરંટ અફેરની સાથે સાથે એમાં જ ઇન્ક્લુડ છે, જે 24મી ડિસેમ્બરના કરંટ અફેરનો વિડીયો આવશે આવતીકાલે સવારે 6 વાગે. તો એની સાથે સાથે છે ગુજરાતના અગત્યના કરંટ અફેરનું રિવિઝન પણ કરાવીશ તમને. છેલ્લા 3 થી 4 મહિનાના ગુજરાતના જેટલા પણ અગત્યના કરંટ અફેર જે ચર્ચામાં રહેલા છે એ તમામ મુદ્દાઓ છે આપણે એ વિડીયોની અંદર સાથે સાથે ડિસ્કસ કરશું. એટલે આવતીકાલનો વિડીયો થોડોક લાંબો હશે, જેમાં આપણે ગુજરાતના કરંટ અફેરનું રિવિઝન કરશું. ઓકે. તો જેટલા પણ અગત્યના પોઈન્ટ છે આવતીકાલે આપણે કવર કરી લઈશું. છેલ્લા 3 થી 4 મહિનામાં જેટલા પણ અગત્યના હશે બધા જ પોઈન્ટ હું અહીંયા કવર કરવાનો પ્રયત્ન કરીશ. પણ કેવા પોઈન્ટ હશે? બહુ જ અગત્યના હોય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય, જેમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના 100% હશે, બરાબર. તો એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હશે જે 100% પરીક્ષામાં આવી જ શકે, બરાબર. એક ફાલતુ પોઈન્ટ હું એમાં કવર નહીં કરું, એક પોઈન્ટ મહત્વના હશે, તો એ આપણે આવતીકાલના વિડીયોની અંદર કવર કરશું. તો બસ વિડીયો આજનો અહીં સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 24મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.